आज तो मारा जिगर जाननो बर्थडे, हवे तो राइफल वगाड़वी ज पड़शे। वगाड़ो वगाड़ो AK-47। तो जय माताजी मित्रों, स्वागत है तमारा बधानु अपनी मुकेश एडिट चेनल में। तो मित्रों, तमे जे स्टार्टिंग में बर्थडे स्टेटस जोयु, तो एवं स्टेटस तमारे तमारा फोटा अथवा तमारा फ्रेंडना फोटा एड करीने बनावता शीखवुं होय तो तमारे फक्त आ विडियो ने स्कीप कर्या वगर पूरो जोवानो रहेशे। केम के स्कीप करीने विडियो जोशो तो तमने आवुं स्टेटस बनावता नहीं आवड़े। तो चलो मित्रों, हवे हूँ तमने आवुं स्टेटस बनावता शीखवाड़ी दऊं। एना पहला जो तमे मारी चेनल में नवा आव्या होय तो मारी चेनल ने सब्सक्राइब कर लेजो अने बेल आइकन ने ऑल नोटिफिकेशन में दबावी देजो, जेथी करी आपड़ा कोई पण नवा विडियो आवे तो एनी नोटिफिकेशन तमने पहला मळी जाए। तो चलो मित्रों, हूँ तमने आवुं स्टेटस बनावता शीखवाड़ी दऊं। तो मित्रों, तमारे आवुं स्टेटस बनाववा माटे पहला तमारे अलाइट मोशन नी जरूर पड़शे। जो तमारी पासे ना होय तो आपणे आपणी टेलिग्राम चेनल में आपेलुं छे। पछी मित्रों, तमारे अलाइट मोशन तमारी पासे आवी जाए पछी तमे ओपन करशो एटले जे मैं तमने बे प्रोजेक्ट आपेला छे ए प्रोजेक्ट तमारे एड कर लेवाना छे। तो हूँ तमने बतावी दऊं। तो मित्रों, आ रीतना बे प्रोजेक्ट हशे तो तमारे बंने प्रोजेक्ट ने एड करी लेवाना छे। अने जो मित्रों तमने प्रोजेक्ट एड करता न आवड़तुं होय तो आपणे एना पर एक विडियो बनावेलो छे, तो विडियो लिंक नीचे आपी दईश, आ विडियोनी नीचे। एटले तमे एड करता न आवड़े तो तमे जोईने एड करी लेजो मित्रों, केम के आपणे एड करवानी थोड़ीक प्रोसेस अलग करी नाखेली छे एटला माटे। तो मित्रों, आ रीतना बंने प्रोजेक्ट तमारे एड करी लेवाना छे। तो पहला मित्रों तमारे आ 2 नंबरनो प्रोजेक्ट ओपन करवानो रहेशे। ए ओपन करशो मित्रों એટલે તમને કંઈક આ પ્રકારના બધા ગ્રુપ જોવા મળી જશે। તો મિત્રો, આમાં તમારે શું કરવાનું છે, તમારે આમાં પહેલા ફોટા એડ કરવાના છે। સૌથી પહેલા તમારે શું કરવાનું મિત્રો, તમારે એક તમારા ફોટાની PNG બનાવી લેવાની છે। જો તમને ન બનાવતા આવડતી હોય તો આપણે આ વિડીયો નીચે એક લિંક આપી દેશું, જે વિડીયો કે કઈ રીતના HD ફૂલ HD PNG બનાવાય। તો મિત્રો, તમારે પહેલા તમારા ફોટાની PNG બનાવી લેવાની છે। જે પણ ફોટાનો આપણે સ્ટેટસ બનાવવું હોય એ ફોટાની PNG બનાવી લેવાની છે। તો મેં PNG બનાવીને જ રાખેલી છે એટલે હું તમને બતાવી દઉં। તો પ્લસના બટનમાં જઈ અને આપણે એ PNG લઈ લેશું। તો મિત્રો, મેં આ રીતની એક PNG બનાવેલી છે। તો આપણે PNG લઈ લઈશું। પછી આ મૂવ એન્ડ ટ્રાન્સફરના ઓપ્શનમાં જઈ અને રોટેટમાં જઈ અને 90 જેટલું રોટેટ કરી અને સાઇઝને થોડીક આ રીતના નાની કરી લેશું મિત્રો। આ રીતના નાની કરી અને પરફેક્ટ તમારે અહીંયા સેટ કરવાની છે। આપણી જે આ લાઇન છે એ લાઇનની આમ પરફેક્ટ સેટ આ રીતના કરવાની રહેશે મિત્રો। જો તમારી સાઇઝ નાની મોટી હોય તો તમારે આમ થોડીક એડજસ્ટ કરી નાખવાની છે મિત્રો। તો હું પરફેક્ટ અહીંયા સેટ કરી દઉં છું। આ રીતની પરફેક્ટ તમારે સેટ કરી લેવાની છે મિત્રો। આ રીતની સેટ થઈ જાય મિત્રો। પછી તમારે શું કરવાનું છે, તમારે જે આ બધા ગ્રુપ દેખાય મિત્રો એમાં તમારે જવાનું છે। એમાં જઈ આપણે માથે ટચ કરશો 1 નંબરના ગ્રુપમાં, પછી તમારે એડિટ ગ્રુપમાં જવાનું છે મિત્રો। એડિટ ગ્રુપમાં જવાનું છે, એમાં જઈ અને તમારે આમાં ફોટો એડ કરવાનો છે। તો પ્લસના બટનમાં જઈ અને ફોટો આપણે એક લઈ લઈ। તો આપણે આ ફોટો લઈ આ રીતના ફોટો આવી જાય મિત્રો। એટલે મૂવ એન્ડ ટ્રાન્સફરના ઓપ્શનમાં જઈ અને રોટેટ કરી દેશું। અને એવું રોટેટ કરી અને સાઇઝ આમ નાની એકદમ કરી દેશું। જેટલી આપણો શેપ છે એ રીતની સાઇઝ નાની કરી એમાં સેટ આવે એ રીતની સાઇઝ આપણે કરી દેવાની છે। તો મિત્રો, આપણી આ રીતના પછી ફોટાને નીચે લઈ લેવાનો છે અને તમારે ફોટાને આમ પરફેક્ટ એડજસ્ટ કરી લેવાનો છે મિત્રો। આ રીતના આપણે એક ફોટો એડ થઈ ગયો અને આપણે આ નીચેવાળા શેપને ડિલીટ કરી દેવાનો છે મિત્રો। આ નીચેવાળા શેપને ડિલીટ કરી અને હવે બેક આવી જશું એટલે આપણો એક ફોટો એડ થઈ જશે મિત્રો। તો આપણો એક ફોટો એડ થઈ ગયો। પછી મિત્રો, આપણે બીજા ફોટાને એડ કરવાનો છે। તો આપણે પાછા આપણે આ ગ્રુપમાં જઈશું અને બીજો ફોટો લઈ લેશું અને પાછા એડિટ ગ્રુપમાં જઈશું। એડિટ ગ્રુપમાં જઈ અને પાછા પ્લસના બટનમાં જઈ અને પાછો આપણે બીજો ફોટો લઈ લેશું। આપણે જે પણ આમાં ફોટો રાખવાનો છે એ ફોટો લઈ લેશું અને આપણે આમાં એડ કરી દેશું। તો આ રીતના ફોટો આવી જાય તો મૂવ એન્ડ ટ્રાન્સફરના ઓપ્શનમાં જઈ રોટેટ કરીને એવું અને આમ પરફેક્ટ સાઇઝ તમારે આમ સિલેક્ટ કરી લેવાની છે કે આપણો પરફેક્ટ આપણા શેપમાં કમ્પ્લીટ આવી જશે ફોટો।
એ રીતનો સેટ કરી લેવાનો છે. એટલે આમ ફોટો આવી જાય પછી ફોટાના નીચે લઈ લેવાનો છે અને પરફેક્ટ તમારે આમ સેટ કરી દેવાનો છે મિત્રો. તો આ રીતનો સેટ થઈ જાય મિત્રો એટલે પછી પાછો આ ફોટાને ડિલીટ કરી દેવાનો છે અને મિત્રો એ શેપને ડિલીટ કરી દેવાનો છે અને બેક આવી જવાનું છે. પછી મિત્રો તમે જોતા હશો અહીંયા આપણે સર્કલમાં ફોટો એડ થઈ ગયો છે. એક ફોટો આપણે અહીંયા જે આ સર્કલ છે એમાં આપણો ફોટો એડ થઈ ગયો છે. પછી મિત્રો આપણે પાછા 6 નંબરના ગ્રુપમાં જઈ અને પાછા એડિટ ગ્રુપમાં જઈશું અને પાછો આપણે બીજો ફોટો એડ કરી લેશું. તો પાછો આપણે એની ફોટો એડ કરશું. આ મૂવ ટ્રાન્સફરનો જઈ અને રોટેટ કરી 90 રોટેટ કરી અને સાઈઝ થોડીક નાની કરી અને આપણે પરફેક્ટ આપણે આપણા શેપમાં મૂકી દેશું. જે રીતનો સેટ આવે એ રીતનો આપણે શેપમાં મૂકી દેશું. પછી આપણે નીચે લઈ લેશું અને આપણે આમ થોડોક પરફેક્ટ વચ્ચે સેટ કરી લેશું મિત્રો આ રીતનો. તો આપણો ફોટો પરફેક્ટ વચ્ચે સેટ આવી ગયો છે અને આપણે નીચેવાળા શેપને ડિલીટ કરી દેશું અને આમ જોઈ લેવાનું અને આપણો ફોટો પરફેક્ટ સેટ આવી ગયો છે. જો તમારે ન સેટ આવે તો પાછા એમાં જવાનું અને એડિટ ગ્રુપમાં જવાનું. એડિટ ગ્રુપમાં જઈને ફોટો પાછો એડજસ્ટ કરી લેવાનો છે તમારે મિત્રો. તો મિત્રો આ રીતના મેં તમને 2-3 ફોટા એડ કરીને આ રીતના મેં તમને 2 ફોટા 3 ફોટા એડ કરીને શીખવાડી દીધું કે કઈ રીતના આપણે આમાં ફોટા એડ કરવાના છે. તો હું ફટાફટ બધા ફોટા એડ કરીને બતાવી દઉં, કેમ કે એક ફોટો હું એડ કરીને બતાવીશ તો વિડીયો બહુ લાંબો થઈ જશે. તો હું ફટાફટ ફોટા એડ કરી લઉં અને તમારે મિત્રો આ રીતના જ એડ કરી લેવાના છે બધા ફોટા. તો ચાલો હું ફટાફટ એડ કરીને બતાવી દઉં તમને. તો મિત્રો આપણે બધા ફોટા એડ કરી લીધા છે. તો મિત્રો બધા ફોટા એડ થઈ જાય મિત્રો પછી તમારે શું કરવાનું છે, પછી આ ફોટાને ડાઉનલોડ કરી લેવાનો છે. તો ડાઉનલોડ કરવા માટે મિત્રો તમારે આ સેટિંગની બાજુમાં જે ઓપ્શન છે એમાં જવાનું રહેશે. એમાં જઈ અને તમારે ફોટાને આપણે કરંટ પીએનજી લખેલું હશે તમને કરંટ ફ્રેમ પીએનજી, તો એમાં ટિક કરી અને ફોટાને તમારે એક્સપોર્ટ કરીને ડાઉનલોડ કરી લેવાનો છે. તો જો કે મેં ડાઉનલોડ કરેલો છે મિત્રો એટલે હું ડાઉનલોડ નથી કરતો. તો તમારે ડાઉનલોડ કરી લેવાનું છે અને બેક આવી જવાનું છે મિત્રો. પછી મિત્રો તમારે શું કરવાનું છે, બેક આવી અને તમારા LRF ડાઉનલોડ કરી લેવાનું છે. જો તમારી પાસે ના હોય તો તમારે ડાઉનલોડ કરી લેવાનું છે અને એમાં આપણે એક ઇફેક્ટ દેવાની છે. જેમ આપણે બ્લેક કલરની ઇફેક્ટ છે એ આમાં આપેલી છે. જો તમને ઇફેક્ટ દેતા ન આવડતું હોય તો એના ઉપર આપણે ઘણા વિડીયોમાં આપણે ઇફેક્ટ દેતા તમને શીખવાડેલું છું અને એકાદા વિડીયોની હું લિંક પણ આપી દઈશ, તમે જોઈને શીખી લેજો મિત્રો. અને જે આપણે આમાં પ્રીસેટ યુઝ કર્યું છે એ પ્રીસેટ પણ મેં ઓલ મટીરિયલની ફાઇલમાં આપી દીધેલું છે. પછી મિત્રો તમે ઇફેક્ટ દે દેશો પછી પાછું તમારે આ લાઇટ મોશન ઓપન કરવાનું છે. ઓપન કરી અને જે આપણે આ બીજા નંબરનો પ્રોજેક્ટ હતો એમાં પહેલા નંબરનો પ્રોજેક્ટ હતો એમાં ઓપન કરી લેવાનું છે. આ પહેલા નંબરનો પ્રોજેક્ટ ઓપન કરી લેશો મિત્રો એટલે તમને કંઈક આવો કંઈક પ્રોજેક્ટ બતાવી જશે. તો મિત્રો આમાં શું પહેલાં તમારે કરવાનું છે, આમાં મિત્રો તમારે પહેલાં જે મેં ફોન્ટ આપેલો છે એ ફોન્ટ તમારે એડ કરી લેવાનો છે. નકર તમને લખેલું કાંઈ નહીં બતાવે, ખાલી આવા જ અક્ષર લખેલા બતાશે. જે આમાં આપણે નીચે તમને લખેલા બતાય એવા જ અક્ષર તમને ખાલી બતાશે. તો તમારે પહેલાં ફોન્ટ એડ કરી લેવાનું છે, નકર તમને કાંઈ લખેલું નહીં બતાય મિત્રો. એટલે આ રીતના ફોન્ટ એડ કરી લેશો એટલે તમને આવું લખેલું બતાવી જશે મિત્રો. તો આ રીતનું લખેલું બતાવી જાય પછી મિત્રો તમારે શું કરવાનું છે, અહીંયા આગળ આવી જવાનું છે. અહીંયા જે આપણે બીટ માર્ક મારેલું છે 6 ને 7, તો અહીંયા તમારે આવી અને પાછા પ્લસના બટનમાં આપણે જાશું. એમાં જઈ અને જે આપણે ઓલો ફોટો એડ કરેલો છે ઇફેક્ટ દઈને કમ્પ્લીટ કરેલો છે એ ફોટો લઈ લેશું આપણે. તો આપણે એ ફોટો લઈ લીધો. તો આ ફોટો આપણો આવી ગયો છે મિત્રો. તો આપણે ફોટાની લંબાઈ અહીંથી ફૂલ કરી લેશું. તો માથે ટચ કરી અને આ ફોટાને અહીંથી મોટો કરી લેશું મિત્રો. આ રીતનો મોટો થઈ જાય એટલે આપણે ફોટાને શું કરવાનું, નીચે લઈ લેવાનો છે મિત્રો. તો માથે આમ દાબી રાખી અને ફોટાને સોંગ ઉપર આ રીતના મૂકી દેશું મિત્રો. આ રીતના ફોટા પર મિત્રો સોંગ ઉપર જ મૂકી દઈશું. સોંગ ઉપર મૂકી મિત્રો પછી તમારે શું કરવાનું છે, પછી મિત્રો આપણું પાછું આ બીટ માર્ક મારેલું છે અહીંયા પાછા આપણે આવી જશું 6 ને 7 સેકન્ડે. અહીંયા બીટ માર્ક ઉપર આવી અને આપણે પ્લસના બટનમાં જઈ અને જે મેં તમને પીએનજી આપેલી છે એ પીએનજી આપણે લઈ લેશું. તો આપણે પીએનજી આ રીતની છે કંઈક, તો પીએનજી લઈ લેશું અને મૂવ ટ્રાન્સફરના ઓપ્શનમાં જઈ અને રોટેટના બટનમાં જઈ અને 90 રોટેટ કરી દેશું મિત્રો. અને આમ સાઈઝ થોડીક નાની કરી દેશું આપણે.
જેટલી આપણે અહીંયા પરફેક્ટ સેટ આવે એ રીતની સાઈઝ આપણે નાની કરી દઈશું મિત્રો। આ રીતના નાની કરી અને તમારે પરફેક્ટ અહીંયા સેટ કરી લેવાની છે મિત્રો। આ રીતની સેટ કરી અને પાછી બીજી પીએનજી લઈ લેવાની છે। તો બીજી પણ પીએનજી હું લઈ લઉં। આ રીતની બીજી પીએનજી પણ લઈ લઉં અને એને પણ રોટેટ કરી અને નાની કરી દેશું। નાની કરી અને એને પણ આપણે સેટ કરી દેશું અહીંયા નીચે। આ રીતની એને પણ અહીંયા આપણે સેટ કરી દેશું। આ રીતની બંને સેટ થઈ જાય પછી મિત્રો એની સાઈઝ આપણે લાંબી કરી દેવાની છે। જેટલી આપણી સોંગની છે એટલી કરી દેશું। તો માથે ટચ કરી અને ઓપ્શનમાં જઈ અને સાઈઝ ફૂલ કરી લેશું। તો આપણી સાઈઝ બેની લાંબી થઈ જાય તો એને પણ આપણે નીચે ખસેડી લેવાનું છે મિત્રો। તો એને પણ આપણે ફોટા પર જ મૂકી દેશું આપણા। તો આ ફોટા પર મૂકી દેશું। તો આપણે આપણા ફોટા પર મૂકી દીધી અને મિત્રો હું તમને આનું પ્રીસેટ બતાવી દઉં કેમ કે ઘણા મિત્રો પછી બહુ પરેશાન થાય છે કે તમે પ્રીસેટ નથી આપેલું। તો આપણે આમાં પ્રીસેટ તમને કહી દઉં કે મારા લોગોવાળું પ્રીસેટ હશે। જો આ રીતનું મારું પીએનજી સોરી મિત્રો આ રીતનું આ લોગોવાળું પ્રીસેટ આપણે હશે। જે આ બ્લેક કલરનું આપણે ઇફેક્ટ આપેલી છે તો એવું બ્લેક કલરનું આપણું સોરી મિત્રો આપણા લોગોવાળું પ્રીસેટ હશે LRFનું। તો તમારે એ એડ કરવાનું રહેશે। પછી મિત્રો આપણે આટલું કમ્પ્લીટ થઈ જાય મિત્રો આપણે તમે પીએનજી એડ કરી લો બધું કમ્પ્લીટ કરી લો પછી મિત્રો તમારે શું કરવાનું પાછા આપણે બીટ માર્ક ઉપર પાછા આપણે આવી જવાનું છે। જે આપણું 6 ને 7 સેકન્ડે બીટ માર્ક છે અહીંયા આવી પાછા પ્લસના બટનમાં આવી અને મિત્રો આપણે જે મેં તમને એક આ ટેમ્પલેટ આપેલું છે એ તમારે ટેમ્પલેટ લઈ લેવાનું છે મિત્રો। તો આપણું કંઈક ટેમ્પલેટ આ રીતનું આવી જશે। તો મિત્રો આને હું ટ્રાન્સફરના ઓપ્શનમાં જઈ અને રોટેટ કરી દેશું અને 90 રોટેટ કરી મિત્રો અને પછી પાછું માથે ટચ કરી અને આપણે સેટિંગની બાજુમાં જે ઓપ્શન રહ્યું સોરી મિત્રો આ ડિલીટની બાજુમાં જે ઓપ્શન 3 ડોટ દેખાય એમાં જવાનું રહેશે। એમાં જઈ અને તમને આ ફિલ કમ્પ્લીટ એરિયા બતાતું હશે સોરી મિત્રો આ ફિલ કમ્પ્લીટ એરિયા તમને બતાતું હશે તો તમારે ફિલ કમ્પ્લીટ એરિયા કરી દેવાનું છે એટલે આપણી સાઈઝ ફૂલ થઈ જશે મિત્રો। પછી સાઈઝ ફૂલ થઈ જાય મિત્રો એટલે માથે ટચ કરી પાછું આપણે જે આપણું છે ટેમ્પલેટ એના પર ટચ કરી અને આ બ્લેન્ડિંગના ઓપ્શનમાં જાશું સોરી મિત્રો આ ડબલ ટાઈપ થઈ જશે। તો બ્લેન્ડિંગના ઓપ્શનમાં આપણે જવાનું રહેશે। આ બ્લેન્ડિંગના ઓપ્શનમાં જવાનું રહેશે। એમાં જઈ અને તમારે આ લાઇટિંગના ઓપ્શનમાં જવાનું છે। એમાં જઈ અને તમારે શું આપી દેવાનું છે મિત્રો આ કલર ડોટ જેવું લખેલું બતાય તમારે એ આમાં એડ કરી દેવાનું છે। આ રીતનું એડ કરી દો મિત્રો। પછી તમારે આમ લાસ્ટમાં આવી જવાનું છે। જો આપણું સોંગ કરતાં આપણું આ ટેમ્પલેટ લાંબુ હોય તો તમારે કટ કરી દેવાનું છે। તો આપણું સોંગ કરતાં જાજુ લાંબુ છે તો આપણે માથે દબાવી માથે ટચ કરશું આપણે ટેમ્પલેટ ઉપર અહીંથી કટ કરી દેશું પાછળનો પાર્ટ। તો આ રીતનું કટ કરી દેવાનું છે મિત્રો। પછી મિત્રો આટલું થઈ જાય પછી તમારે એક લાસ્ટ કામ છેલ્લું કરવાનું છે। તો એ શું કામ કરવાનું છે મિત્રો તો મિત્રો તમને આ એક ગ્રુપ લખેલું અહીંયા બતાતું હશે આ ગ્રુપ। તો એ ગ્રુપમાં તમારે માથે ટચ કરી અને તમારા 3 ડોટ ઉપર જે દેખાય ડિલીટની બાજુમાં ઓપ્શનમાં દેખાય 3 ડોટ એ 3 ડોટ ઉપર તમારે ટચ કરવાનું અને તમને લખેલું દેખાતું હશે અનગ્રુપ। આ અનગ્રુપ દેખાય એમાં ટચ કરી દેવાનું છે મિત્રો। આ રીતનું એના પર ટચ કરી દેશો મિત્રો એટલે આપણો વિડીયો બનીને એકદમ કમ્પ્લીટ થઈ જશે। તો હું થોડુંક તમને સંભળાવીને બતાવી દઉં કે આપણો કેવો કમ્પ્લીટ થઈ ગયો છે। તો મિત્રો આપણું સ્ટેટસ કંઈક આ પ્રકારનું બનીને કમ્પ્લીટ થઈ ગયું છે। પછી મિત્રો આને ડાઉનલોડ કરવા માટે તમારે સેટિંગની બાજુમાં જે ઓપ્શન છે એમાં જવાનું રહેશે। એમાં જઈ અને તમારે માથે ટચ કરશો એટલે તમને આવું ઓપ્શન આવે તો તમારે અહીંયા આમાં ટચ કરી દેવાનું છે અને તમારે સાઇઝ સિલેક્ટ કરી લેવાની છે। જે પણ સાઇઝમાં સિલેક્ટ કરવું હોય એમાં સિલેક્ટ કરી અને તમારે આમ માથે ટચ કરી અને આ એક્સપોર્ટનું બટન અહીંયા તમને બતાતું હશે તો એક્સપોર્ટમાં મારી દેવાનું છે મિત્રો એટલે તમારું સ્ટેટસ ડાઉનલોડ થવા માંડશે। તો મિત્રો આશા રાખું છું કે વિડીયો તમને પસંદ આવ્યો હશે અને વિડીયો જો મિત્રો તમને પસંદ આવ્યો હોય તો મિત્રો આ વિડીયોને એક લાઇક કરી દેજો અને નીચે કોમેન્ટ કરી દેજો અને તમારા કોઈ મિત્રોને આવું સ્ટેટસ બનાવવું હોય તો એને પણ શેર કરજો મિત્રો। અને હા મિત્રો હજી આપણી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ મિત્રો હવે સબસ્ક્રાઈબ કરી લેજો કેમ કે આપણે આવા નવા કંઈક ને કંઈક વિડીયો લાવતા રહીશું।
તો ચાલો મિત્રો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં લગી બધા મિત્રોને જય માતાજી.